दोस्तों सौ प्रथम આપણે ગૂગલ પ્લે સ્ટોર ઓપન કરીશું। પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ અહીં આપણે લખીશું કોલર એનાઉન્સર પ્રો। અહીં ત્રીજા નંબરનું ઓપ્શન તમને જોવા મળે છે। ત્યારબાદ અહીં સર્ચ બટન ઉપર ક્લિક કરીશું। તમે દોસ્તો અહીં જોઈ શકો છો કે કોલર નેમ એનાઉન્સર પ્રો જેડકો કંપનીનું છે અને એને સ્ટાર મળેલા છે 4.2। આના ઉપર ક્લિક કરીશું અને આ જે એપ્લિકેશન છે એની સાઇઝ છે 13 MB અને 10 લાખ લોકોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે। અહીં ઇન્સ્ટોલ બટન ઉપર ક્લિક કરીશું। એપ્લિકેશન ઇન્સ્ટોલ થાય એના પહેલાં દોસ્તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટ જરૂરથી કરશો, જેથી સારી નવી માહિતીના વિડીયો તમને મળતા રહે। આપણી એપ્લિકેશન હવે ઇન્સ્ટોલ થઈ રહી છે। હવે અહીં ઓપન બટન ઉપર આપણે ક્લિક કરીશું એટલે આ રીતે એપ્લિકેશન ઓપન થઈ જશે। ત્યારબાદ અહીં ક્લિક ટુ એપ્રૂવ પરમિશન નામનું એક બટન તમને જોવા મળે છે। મતલબ કે અહીં જે પરમિશન અહીં એપ્લિકેશન માગે છે એ તમારે એપ્રૂવ કરવી પડશે। તો આ બટન ઉપર આપણે ક્લિક કરીશું। અહીં આપણે એલાઉ કોલર નેમ એનાઉન્સર પ્રો ટુ એક્સેસ યોર ફોન કોલ લોગ્સ એલાઉ કરીશું। પછી કોન્ટેક્ટ એક્સેસ માગે છે એ પણ એલાઉ કરીશું। પછી મેનેજ ફોન કોલ એ પણ એલાઉ કરીશું। વ્યૂ SMS મેસેજ એ પણ એલાઉ કરીશું। ત્યારબાદ ઓવરલે પરમિશનનો એક ઓપ્શન આવે છે એ પણ આપણે ઓકે આપીને અહીં આપણે એલાઉડ આપીશું। એલાઉડ આપી દીધું। ઓલ પરમિશન નાવ ગ્રાન્ટેડ થેન્ક્સ। તો ઓકે બટન ઉપર આપણે ક્લિક કરીશું। ઓકે બટન ઉપર ક્લિક કર્યા બાદ તમને આ રીતે એક સ્પીચ ટેસ્ટ કરવા માટેનું બટન જોવા મળશે અને અહીં એ પણ લખેલું છે પ્લીઝ મેક શ્યોર યુ ડોન્ટ હેવ હેડફોન્સ ઓર બ્લૂટૂથ કનેક્ટેડ। આ એમ કહેવા માગે છે કે તમારી પાસે હેડફોન અથવા તો બ્લૂટૂથ આ બંને ડિવાઇસ આ ફોન સાથે કનેક્ટેડ ના હોવા જોઈએ। કનેક્ટેડ હશે તો જે એનાઉન્સ થશે એ તમને સંભળાશે નહીં। તો દોસ્તો અહીં આપણે સ્પીચ ટેસ્ટ બટન ઉપર ક્લિક કરીશું। You have a new message from test. You have a new message from test. અહીં એમ કહે છે કે તમને આ જે અવાજ આવ્યો એ તમને સંભળાય છે કે નહીં। જો સંભળાયો હોય તો યસ બટન ઉપર ક્લિક કરો અથવા તો નો બટન ઉપર ક્લિક કરો। અહીં આપણે યસ બટન ઉપર ક્લિક કરીશું। ત્યારબાદ અહીં એપ્લિકેશનની સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે। એમાં કોલ્સનું એક ઓપ્શન છે, ઓડિયોનો ઓપ્શન છે અને SMSનો ઓપ્શન છે, વોટ્સઅપ સિગ્નલનો પણ ઓપ્શન છે। હવે અહીં કોલ્સ બટન ઉપર ક્લિક કરીએ અને એની અંદર કઈ સુવિધાઓ આપેલી છે એ આપણે જોઈએ। કોલ્સની અંદર સ્પીક નેમ આ જો બટન તમે ઓન રાખશો તો કોઈપણનો કોલ આવશે તો એનું નામ એનાઉન્સ થશે। પછી બીજા નંબરનો ઓપ્શન છે એનાઉન્સ અનનોન નંબર, એટલે કે બીજા કોઈ અજાણ્યા નંબર ઉપરથી જો કોલ આવશે તો એનો નંબર એનાઉન્સ થશે। પછી ત્રીજા નંબરનો ઓપ્શન છે નંબર ઓફ ટાઈમ ટુ એનાઉન્સ, તો જે એનાઉન્સ થાય છે એ તમે કેટલી વખત રિપીટ કરવા માગો છો તો તમે અહીં મેક્સિમમ 10 વખત એનાઉન્સ રિપીટ કરી શકો છો। ત્યારબાદ અહીં સે બિફોર અને સે આફ્ટર એ ઓપ્શન આપેલો છે। તો સે બિફોર ત્યાં તમે કોઈ બી ટેક્સ્ટ મેન્યુઅલી લખી શકો છો। જે ટેક્સ્ટ લખશો એ કોઈ પણ કોલ આવ્યા પહેલાં આ જે ટેક્સ્ટ લખેલી છે એ પહેલાં એનાઉન્સ થશે અને ત્યારબાદ તમે સે આફ્ટરમાં અહીં જે લખેલું છે એ જે કોલ આવેલો હોય એની એનાઉન્સ થયા પછી એ આ જે ટેક્સ્ટ છે એ એનાઉન્સ થશે। ઠીક છે દોસ્તો, આટલું સેટિંગ કર્યા બાદ અહીં આપણે બેક બટન આપીશું। ત્યારબાદ અહીં ઓડિયો ઓપ્શન આપેલો છે એના ઉપર આપણે ક્લિક કરીએ। અહીં જે એનાઉન્સ થાય છે એનો ઓડિયો સેટિંગ કરવા માટેના ઓપ્શન આપેલા છે। એનો વોલ્યુમ તમે વધઘટ કરી શકો છો, પીચ સેટ કરી શકો છો, એનો રેટ સેટ કરી શકો છો, ઝડપી એનાઉન્સ થાય અથવા તો ધીમે એનાઉન્સ થાય એ પ્રમાણેનું અહીં તમે સેટ કરી શકો છો। જે એનાઉન્સ છે એ અમુક સેકન્ડ પછી એનાઉન્સ થાય એવું પણ તમે સેટ કરી શકો છો।
અહીં 4 સેકન્ડ જો સેટ કરેલી હોય તો 4 સેકન્ડ કોલ આવે અને 4 સેકન્ડ થઈ જાય એના પછી એનાઉન્સ થાય એ પ્રમાણે પણ અહીં તમે સેટ કરી શકો છો. પછી ઓપ્શન આપે છે એનાઉન્સ ઇફ ફોન ઇઝ ઓન સાયલન્ટ વાઇબ્રેટ. જો તમારો ફોન સાયલન્ટ અને વાઇબ્રેટ હોય તો પણ તમારે જો એનાઉન્સ ઓપ્શન એક્ટિવ રાખવો હોય તો આ બટન તમારે ઓન કરી દેવાનું રહેશે. પછી ઓપ્શન આપેલો છે એનાઉન્સ ફોન નંબર. તો ફોન નંબર પણ એનાઉન્સ થાય એવું જો તમારે કરવું હોય તો આ ઓપ્શન તમારે એક્ટિવ રાખવાનો છે. એનાઉન્સ વેન ઇન્ટરેક્ટિંગ વિથ ફોન. એનો મતલબ એ થશે કે તમારો કોલ ચાલુ હોય અને બીજા કોઈનો કોલ આવતો હોય તો એ પણ એનાઉન્સ થાય. તો એવું જો કરવું હોય તો આ બટન તમે ઓન રાખો. અને છેલ્લો ઓપ્શન છે એનાઉન્સ ઓનલી ઇફ બ્લૂટૂથ કનેક્ટેડ. તમારો મોબાઈલ ફોન જો બ્લૂટૂથથી કનેક્ટેડ હોય તો પણ એનાઉન્સ થાય એવું જો તમારે કરવું હોય તો આ બટન તમે ઓન કરી દો. આટલું સેટ કર્યા પછી તમે અહીં ટેસ્ટ ઓડિયો સેટિંગ ઉપર ક્લિક કરી શકો છો. This is a test message from your friend. દોસ્તો જો સેટિંગ તમારું બરાબર ઓકે થઈ ગયું હોય તો ત્યારબાદ અહીં બેક બટન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે અહીં ત્રીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરીશું SMS. એની અંદર શું ઓપ્શન આપેલા છે તો સ્પીક SMS નેમ. એનો મતલબ એ થશે કે કોઈ વ્યક્તિનો મેસેજ જો આવ્યો હોય તો એ કયા વ્યક્તિ તરફથી આવેલો છે એનું નામ એનાઉન્સ થશે. પછી બીજા નંબરનો ઓપ્શન છે સ્પીક SMS મેસેજ. એનો મતલબ એ થશે કે જે મેસેજ આપણને રિસીવ થયો છે એ મેસેજની અંદર શું લખાણ કરેલું છે એ અહીં એનાઉન્સ થશે. ત્રીજા નંબરનો ઓપ્શન છે એનાઉન્સ ફ્રોમ અનનોન. એનો મતલબ એ થશે કે કોઈ અજાણ્યા નંબર ઉપરથી મેસેજ જો આવે તો એ એનાઉન્સ થાય. એના માટે આ બટન ઉપર તમારે ઓન રાખવું પડશે. ત્યારબાદ શું લખેલું છે ઓનલી ફ્રોમ સ્ટારેડ કોન્ટેક્ટ. આનો મતલબ એ થશે કે તમારા જે ફેવરેટ કોન્ટેક્ટ હોય જેને તમે સ્ટાર કરેલો હશે એવા જ કોન્ટેક્ટ નંબર ઉપરથી જો મેસેજ આવતો હોય તો એ મેસેજ એનાઉન્સ થાય એવું તમે અહીં સેટિંગ કરી શકો છો. પછીનો ઓપ્શન છે નંબર ઓફ ટાઈમ્સ ટુ એનાઉન્સ. મતલબ કે કોઈ બી મેસેજ આવે હોય તો એ મેસેજ કરનારનું નામ અથવા તો મેસેજમાં શું લખેલું છે એ કેટલી વાર એનાઉન્સ થાય, કેટલી વાર રિપીટ થાય એવું જો તમારે અહીં સેટ કરવું હોય તો તમે કરી શકો છો. વધુમાં વધુ 10 વખત તમે આ મેસેજ એનાઉન્સ રિપીટ કરી શકો છો. ત્યારબાદ અહીં લખેલું છે નેમ પ્રિફિક્સ. યુ હેવ અ ન્યૂ મેસેજ ફ્રોમ. આનો મતલબ એ થશે કે કોઈ બી વ્યક્તિનો મેસેજ આવેલો હોય તો સૌપ્રથમ આટલું બોલશે યુ હેવ ન્યૂ મેસેજ ફ્રોમ અને એના પછી જેનો મેસેજ આવ્યો હોય એનું નામ બોલશે અને મેસેજની અંદર કયું કયું લખાણ કરેલું છે એ એનાઉન્સ થાય એના પહેલાં અહીં આ વસ્તુ એનાઉન્સ થશે મેસેજ ઇઝ. એના પછી જે મેસેજમાં લખેલું લખાણ હશે એ અહીં એનાઉન્સ થશે. ઠીક છે દોસ્તો, આટલું સેટિંગ કર્યા બાદ અહીં આપણે બેક બટન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ ઓપ્શન આપેલો છે વોટ્સઅપ સિગ્નલ. આના ઉપર આપણે ક્લિક કરીશું. એનાઉન્સ વોટ્સઅપ મેસેજ. આ બટન ઉપર જો તમે ક્લિક કરશો તો તમારા વોટ્સઅપમાં જેનો પણ મેસેજ આવશે એ દરેકનું એનાઉન્સમેન્ટ તમે અહીં સાંભળી શકો છો. અહીં આપણે ઓકે બટન ઉપર ક્લિક આપીએ. ત્યારબાદ અહીં તમારે જે પરમિશન છે એ એક્સેસ માટે ગ્રાન્ટ આપવી પડશે. તો આ ઓપ્શન તમારે એક્ટિવ કરવું પડશે. ત્યારબાદ જ તમે આ સર્વિસનો લાભ ઉઠાવી શકો છો. અહીં ઓકે બટન ઉપર ક્લિક કરીશું. અહીં આપણે કોલર નેમ એનાઉન્સ પ્રો જે આપેલું છે અહીં નોટ એલાઉડ લખેલું છે, આપણે એને એલાઉડ આપીશું. અહીં ફરીથી એલાઉ ઉપર ક્લિક કરીશું. આટલું સેટિંગ કર્યા બાદ અહીં બેક બટન ઉપર ક્લિક કરીશું. તમે દોસ્તો જોઈ શકો છો કે અહીં બટન એક્ટિવ થઈ ગયું છે. ત્યારબાદ અહીં બેક બટન ઉપર ક્લિક કરીશું. દોસ્તો આટલું સેટિંગ કર્યા બાદ હવે કોઈપણ વ્યક્તિ તરફથી કોલ આવશે, SMS આવશે અથવા તો વોટ્સએપમાં મેસેજ આવશે તો એનું એનાઉન્સ થશે. તો દોસ્તો હવે આ વસ્તુ આપણે પ્રેક્ટિકલ ચેક કરીને જોઈએ. ઠીક છે દોસ્તો હવે આપણે જોઈએ કે સૌપ્રથમ કોલ કોનો આવે છે. ઠીક છે, તો ચાલો આપણે વેઇટ કરીએ કે કોલ કોનો આવે છે અને એનાઉન્સ થાય છે કે નહીં. Amitabh Bachchan is calling. ઓહો દોસ્તો Amitabh તમે જોઈ Bachchan is શકો calling. છો કે અમિતાભ બચ્ચનનો કોલ આવી રહ્યો છે. તો આપણે કોલ રિસીવ કરીને કહી દઈએ કે અમિતાભજી
અમે વિડીયો બનાવી રહ્યા છીએ તો અમે તમારી જોડે ફરીથી વાત કરીશું નેક્સ્ટ ટાઈમ. તો દોસ્તો તમે અહીં જોઈ શકો છો કે જે કોલ આવે છે એ કોલ કોનો છે એનું એનાઉન્સ અહીં થયું. ઠીક છે. હવે આપણે જોઈએ કે કોઈ બી મેસેજ આવે છે તો એનું એનાઉન્સ કઈ રીતે થાય છે. તો એ આપણે અહીં જોઈએ કે મેસેજ પહેલો કોનો આવે છે. You have a new message from Amitabh Bachchan. Message is Namaskar main hai Amitabh back in Khandanaga Karadpati mine aapka swagat hai aapka Khandanaga Karadpati mine selection ho gaya hai to turn hai AAP flight ticket card yahana JA Dinibad. ઓહો, અમિતાભ બચ્ચનનો મેસેજ આવે છે. દોસ્તો તો તમે જોઈ શકો છો કે અહીં જે મેસેજ આવે છે એ કોનો આવે છે એ પણ એનાઉન્સ થાય છે અને મેસેજની અંદર શું લખેલું છે એ પણ એનાઉન્સ થાય છે. ઠીક છે દોસ્તો. તો આ એપ્લિકેશન તમારા ખૂબ જ કામમાં આવવાની છે. તો દોસ્તો જો તમને આ વિડીયો પસંદ આવે હોય તો લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટ જરૂરથી કરશો, જેથી નવી નવી માહિતી સાથેના વિડીયો તમને મળતા રહે. તો ત્યાં સુધી વંદે માતરમ, જય ભારત.